स्वामी नारायणो नीलकंठो नारायणो हरि। हरे कृष्णश्च सहजानंद कृष्णोस्तु मे हृदि, कृष्णोस्तु मे हृदि। सम्वत 2081 माक्सर सुद छठ शनिवार तारीख 7 डिसेम्बर 2024 कथास्थल भजन हॉल कुंडल धाम। जे हरिभक्तो, जे श्रोताओ, वक्ता कथा शुरू करे ए पहला जोड़ाई जाए छे, ते खूब सारी श्रद्धावाला, भावनावाला, खपवाला, खटकावाला कहवाय, एने पूरेपूरो लाभ थाय, पूरू फल मळे। कथा शुरू थया पछी जे जेटला मोड़ा जोड़ाय एटलो एने लॉस जाय, एटली खोट जाय। हुं आपने पूछी लो भाईओ, એ આપણે બધાને એવું કહીએ તો છીએ કે હા હું કથા સાંભળું છું, દરરોજ સવારની કથા સાંભળું છું, પણ કેટલા વાગે શરૂ થાય છે? અત્યારે કેટલા વાગ્યા છે જોજો, 7:10 ઉપરનો ટાઈમ થઈ ગયો છે, રાઈટ? હજી પણ કેટલાક વ્યક્તિઓ ન જોડાણા હોય, પછી જોડાય, અને તો એવું માને કે મેં કથા સાંભળી લીધી છે, તો એ આપણે એવું કોકને કહી દઈએ ખરા, પરંતુ એનો આપણને પૂરો લાભ ન મળે, તો આપણે પોતે પણ એવો ખટકો રાખવો જોઈએ, અને તમારા સગા સ્નેહી સંબંધીઓ હોય એમને પણ એવો મહિમા, એના ફાયદાઓ વર્ણવી અને દ્રઢ કરાવો છીએ, જેથી કરીને આપણા પરિવારજનો પણ સત્સંગ, ભજન અને ભગવાનના રાજીપાનો લાભ પામે, તો એ સુખી થાય। જો તમે એના માટે કમાવ ઘણું બધું, મહેનત ઘણી કરો, આખી જિંદગી જે કંઈક ભેગું કર્યું હોય એને આપો, અને વારસામાં સારામાં સારો સત્સંગ ન આપો, તો આપણે એનું ભલું કર્યું ન કહેવાય। ખરેખર હમણે આપણે જે બાબુ કાકાની ધૂન બોલાવી ભાઈઓ, કાકા પોતે, કાકાની 3 દીકરીઓ, એમનો 1 દીકરો, દીકરાનો દીકરો, આ બધા જ સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરે, પૂજા કરે, કથા સાંભળે, સારો સત્સંગ રાખે। કાકા જીવા ત્યાં સુધી એમની દીકરીઓએ, એમના પરિવારે ખૂબ સારી સેવા કરી, કાકાને બહુ રાજી રાખ્યા। આ સારો સત્સંગ વારસામાં આપણે પરિવારમાં આપ્યો હોય તો લાભ થાય, એમાં આપણે બહુ ધ્યાન ન દીધું હોય, ને વ્યવહાર પ્રધાન રહ્યા હોય, પૈસો પ્રધાન રહ્યા હોય, આબરૂ પ્રધાન રહ્યા હોય, તો વાહે એટલું સારું રિઝલ્ટ ન આવે। એટલા માટે આપણે સૌએ શ્રદ્ધાપૂર્વક સવારે વક્તા કથા શરૂ કરે એ પહેલાં ઓછામાં ઓછું જોડાઈ જવું, નાઈ ધોઈ કાં તો પૂજામાંથી પરવારી કથામાં બેસી જવું, પરિવારજનોને પણ એવા સારા સંસ્કાર આપવા। હવે કથા ચાલતી હોય ને એ બાથરૂમમાં ડોલસા ડબલા ખખડાવતા હોય, તમે મને કહો દાદાઓ એ કથામાં શું દમ, હે કહેવાય કે કથા ચાલે છે? એમાંય ઘણાક તો રાજા ક્લાસ પથારીમાં પીડ્યા પીડ્યા કથા સાંભળતા હોય, હો કથા હું સાંભળું છું એમ કે, અને ઓઢીને નજી તો બેડમાં જ પડ્યા હોય, હવે કથા જ સાંભળવી છે તો બે ગોદડા ઓઢીને શું કામ પડ્યા છો ભાઈ? બાબુ કાકાની જેમ આવીને બેહી જાઓ, તૈયાર થઈને કથા જ સાંભળવી છે ને? બની શકે, હાલો બધાને એવી અનુકૂળતા ન હોય કે પૂજામાંથી પણ પરવારી જાય, તો ચાલો નાહી ધોઈને તૈયાર થઈને બેસી જઈએ, ડાયરેક્ટ બેસી જઈએ મોઢું ધોઈને સુરતી સાથે, પણ લાભ જેટલો સારો લઈ શકાય એટલો ફાયદો છે। એમાંય આજે દરરોજ ઝૂમમાં જોડાય છે ને એની તો જોરદાર તાળી ઉપાડવાની જરૂર છે, ઝૂમની ફેસિલિટી આપણે કંઈ આટલા જ વ્યક્તિઓને આપી છે એવું કંઈ છે નહીં, હા આપણે
ગુરુજીએ એને એટલું બ્રોડ કરી દીધું છે કે ભાઈ જેને જોડાવવું હોય જોડાઈ શકે છે, માગો, વ્યવસ્થા તમને મળશે. ત્યાર પછી યુટ્યુબમાં જે સાંભળતા હોય, પણ જાણે કે મારી સામે જ અત્યારે કથા ચાલે છે એટલા પ્રત્યક્ષ ભાવથી યુટ્યુબમાં બેઠા બેઠા સાંભળતા હોય અને કથા દરમિયાન બીજો કોઈ ડખો ન રાખતા હોય તો એ પણ સારું જ કહેવાય. પણ બીજું ત્રીજું કંઈક ને કંઈક કરતાં કરતાં હૂતા હૂતા બાથરૂમમાં આમને તેમને એ બધું થોડુંક ઠીક નહીં, એ બધું બકાડ્યું કહેવાય. એમાંય જુવાનિયાઓ જે કથા સાંભળે છે ને એને તો ખૂબ ધન્યવાદ કહેવો પડે. હે ભાઈ, દાદાઓને તો હવે સાંજે કાંઈ કામ ન હોય તે તો ખાઈ પીને વહેલા હોઈ જાય, એને ઊંઘ પૂરી થઈ જાય, ઉડી જાય અને ઊંઘમથી ઓછી હોય. પણ આ યુવકો જે જોબ કરતા હોય, જેમને ઘણી બધી જવાબદારીઓ હોય, તેમ છતાં એ હરિભક્તો અત્યંત સાવધાન થઈને દરરોજ કથા સાંભળે, સારામાં સારી સાંભળે, એ બધાને તો ખૂબ ધન્યવાદ દેવા આપણે. અને આપણે અહીંયા ભારતમાં રહેતા હોય અને તોય હરખી કથા ન સાંભળતા હોય, સુરતમાં રહેતા હોય, વડોદરામાં રહેતા હોય, અમદાવાદ ભાવનગરમાં હોય અને ધાંધિયા દેતા હોય, એ કાંઈ બહુ સારું ન કહેવાય. કહેવાય ભાઈઓ, તમારા હગા હોય જો એમાં તો તમારી ભૂલ એટલી જ કહેવાય. પણ જે કોઈ શ્રદ્ધા ભાવપૂર્વક સાંભળે અને આનો લાભ લે એ બહુ જ સારું કહેવાય. હમણાં ગુરુજી આપણા સૌને માટે કેટલો બધો દાખલો કરી શિક્ષાપત્રીની ભાષ્યની કથા તૈયાર કરીને લાવે છે, એમાં અત્યારે તો તમારા ગ્રહસ્થોના જ સ્પેશિયલ ધર્મ ચાલે છે. ચાલે છે કે નહીં ભાઈઓ? એક દિવસ ચૂકાય નહીં, દરરોજ સારામાં સારો સર્વોત્તમ ગ્રસ્થાશ્રમ કેવી રીતે નિભજાવી શકાય, સંસારમાં હોવા છતાં કલ્યાણ પામી શકાય એવી સુંદર કથા આવે છે. ગઈકાલે ગુરુજીએ જે ગ્રહસ્થોને ભગવાને આજ્ઞા કરી છે કે ભાઈ તમારે ઉદ્યમ કરવો, આજીવિકા માટે મહેનત કરવી, પ્રયત્ન કરવો, એના વિશે કેટલો સુંદર પ્રકાશ પાડ્યો કે ભાઈ અમુક કરે ને અમુક ન કરે, અમુક સફળ થાય અમુક ન થાય, અમુક કમાય અમુક ન કમાય, આ બધાના શું કારણો છે. કેવી સુંદર સુંદર વાતો આવી છે. મારા આશીષભાઈ પેજવાળા એમના રિલેટિવ બધા આજે આવ્યા છે, તો આશીષભાઈ કાલે સાંભળી હતી કથા, તો સાંભળાવો, હાલો બોલો. કાલે વાત કરી હતી ગુરુજીએ કે કાન વિંધનારો જ્યારે કાન વિંધે ત્યારે દુઃખ લાગે છે, પણ એને છે ને કાનમાં કુંડળ પહેરા હોય. જ્યારે મોટા કે સંતો આપણને કંઈક કહેતા હોય, પણ એમને મહારાજની મૂર્તિ આપી છે ને એટલા માટે. વાહ વાહ વાહ, આશીષભાઈ તમે મુહૂર્ત બહુ સારું કર્યું હો. ગુરુજી 64 પદીની કડી બોલીને એક વાત કરી હતી. નિષ્કળાનંદ સ્વામી લખ્યું છે કે કોઈ આવીને કળ છળ કરીને આપણા કાન વિંધી જાય, કાન વિંધું હોય ત્યારે ખબર છે ને બાળકને જરીક આમ વાતે ચડાવે, લે બેટા ગોળ ખા, લે પેંડો ખા, જો કાગડો આવ્યો, જો કાબે રહેવી, એમ ધ્યાન બીજે રાખીને વિંધે. આપણને એમ લાગે અરે મન છેદર્યો, પણ નિષ્કળાનંદ સ્વામી એમ કીધું પણ સમજો એના તાનને રે પહેરાવશે કુંડળ. એ એલા ગાંડા તને શુદ્ધ કરવા, સારો કરવા, શોભાડવા આ બધી એમની યુક્તિ છે, નહીં કે એનો સ્વાર્થ સિદ્ધ કરવા. હા બોલો લ્યો કેવલભાઈ. ગુરુજીએ કાલ વાત કરી હતી કે જેને અખંડ સ્મરણ થાય છે એને જ મહિમા છે, બાકી તો દમડોળ બધો થાય છે. આ પૃથ્વી પર 800 કરોડની વસ્તી છે, પણ એમાં સૌથી ભાગ્યશાળી હું છું, કેમ કે મને આવા મહારાજને આવા સંતો મળ્યા છે. વાહ, એ કેફ કાયમ રહેવો જોઈએ કોઈ પણ પરિસ્થિતિમાં. આપતા ગુરુજીએ વાત કરી હતી કે જ્યાં મહિમા કહેનારા છે ત્યાં સત્સંગનો લીલો છમ ઘેરો છે, અને અમહિમા કહેનારાની તો તાણ નથી, ને દિવસે દિવસે સત્સંગ ઘટી જાય છે અને સંપય તૂટી જાય છે, માટે મહિમા કેધે રાખો. વેરી ગુડ, આ બાજુ આપી દો, તમારી બાજુ અવિનાશભાઈ. એ લીલો ઘેરો રાખવો હોય, સત્સંગને વટવૃક્ષ બનાવવો હોય, એકાંતિક ધર્મ ફાલ્યો ફૂલ્યો રે એવું કરવું હોય તો શું કામ કરવું જોઈએ? મહિમા મહિમા અને મહિમા, ખૂબ વિચારતા રહેવું, ગાતા રહેવું, સાંભળતા રહેવું. જેટલો આપણે સૌ મહિમાને હૃદયમાં ધારીશું, મહિમા બોલીશું, મહિમા સાંભળીશું, એટલું આપણા બધાનું કામ થશે, અરે આખો સત્સંગ લીલોછમ થઈ જશે. જી ભાઈ, હા બોલો. શ્રીજી મહારાજ કહે છે સંતોનો સમાગમ થતો રહે તેનો ભગવાનનો મહિમા થાય છે. હા, અને એને ભક્તો પણ આવે છે. હા, એનામાં એકાંતિક ભક્તો પણ આવે છે, બરાબર છે. ગુરુજીએ 3 વાત યાદ કરી હતી કે નાનજી દાદા એમ કહેતા હતા કે આપણને કોણ મળ્યું છે, પછી
બીજી વાત કરી હતી, આનંદ દાદા કહેતા હતા કે અહીંયા રહેવા મળે જ ક્યાં છે. ત્રીજી વાત ગુણાતીન સ્વામીને યાદ કરીને કીધું હતું કે કરોડો કામ બગાડીને એક મોક્ષ સુધારી લેવો. ગુરુજી કે મને ત્રણ વાત બહુ ગમે છે કે અરે આનંદ દાદાના હાકલા તો ભૂલાય કોઈ દી મારા ભાઈ, હે એ તો મારે તમારે જીવનભર યાદ રાખવા જોઈએ બાપા. અને ગુણાતીતાનંદ સ્વામીની વાત તો ગુરુજી કહેતા હતા આખા બ્રહ્માંડમાં પડછંદા પાડે છો, કરોડ કામ બગાડીને એક તો હાલો લ્યો હાલો. રાત્રિ કથામાં સરજુ સ્વામીએ એકવાર વાત કરી હતી કે દયાળુ સ્વામી અમારી સંત શિબિરમાં એવું બોલ્યા હતા કે આ દુર્લભમાં દુર્લભ કઈ વસ્તુ છે, તો એ કે ભગવાનના અનુભવ વાળા જે સંત જે મુમુક્ષને જે પ્રાપ્તિ થાય ને એ કે દુર્લભમાં દુર્લભ વસ્તુ છે. કાલ ગુરુજીએ વાત કરી હતી કે જેને મહિમા લેવાની ખોળવાની વિચારવાની ટેવ નથી એ દુબળો રહે છે, અને જેને મહિમા લેવાની ખોળવાની વિચારવાની ટેવ છે એ બળિયો થઈ જાય. વાહ ભાઈ વાહ. કાલે ગુરુજીએ ગૃહસ્થના ધર્મમાં વાત કરી હતી કે જે માણસને કઈ ખબર પડતી ન હોય અને જે મોટાને ખબર પડતી હોય તેનું માને નહીં તે ક્યારેય સુખી થતો નથી. વાહ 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 વાહ. હાચી વાત છે ને, વચનામૃતમાં આવું આવે ચોખ્ખું. મહારાજ બોલ્યા છે તાવ બહુ સુખ મે તે એ બે જણા જ સુખી. હા કાલે ગુરુજીએ વાત કરી હતી અવગુણ પોતાના જોવા અને બીજાના ગુણ જોવા એવું વાત કરી હતી કાલે. હા હાચી વાત છે રવિભાઈ, તમે એવું જ કામ કરજો. હો હા બહુ સરસ. ગુરુજી કે સારી સારી કથાનું પ્લેલિસ્ટ બનાવી રાખો અને વારંવાર સાંભળ્યું તો એનાથી જીવને બળ મળે. એકદમ સાચી વાત છે, આપણા શ્રીરંગ સ્વામીને એવું અંગ બહુ સારું છે. ગઈકાલે ગુરુજીએ વાત કરેલી કે આપણે હંમેશા સારી અને સત્સંગની વાતો કરવી જોઈએ, તો તેના રિલેટેડ મેં વચનામૃત જયંતિના દિવસે એક લાઈન વાંચેલી કે મહારાજ નાનપણમાં જ ખૂબ ત્યાગ સત્સંગ અને ખૂબ જ નીડર બનીને વન વિચરણ કરતા હતા, તો આપણે બી તે રીતે નીડર બનીને સત્સંગની સારી સારી વાતો કરવી જોઈએ. જેમને કઈ ખબર પડતી નથી અને જેમને ખબર પડે છે એમનું માનતા નથી તે ક્યારેય સુખી થતા નથી. જી આમાંથી તમારું શું કામનું છે? મારે બધું કામનું જ છે, હું કોઈનું માનતો નથી. તો એ આપણે કામનું કહેવાય કે ભાઈ જેમને ખબર પડે છે એવા મોટા ભક્તો કે એમ જ કરવું, મનનું ધાર્યું ન કરવું, બરાબર છે? હા સ્વામી. બહુ સરસ. ચાલો કાલે ગુરુજીએ શિક્ષાપત્રી ભગવાને લખી એ આપણને એ માટે દયા કરીને લખી છે એમ કહીને કીધું હતું કે જેટલો આપણને કલ્યાણનો ખપ નથી એટલો મહારાજને આપણો છે. બરાબર, બહુ જ સારું. વાલા ભક્તો, રોજ વાલા મહારાજ આપણને બહુ જ સારામાં સારું ભાતું પૂરું પાડે છે. પાડે છે કે નથી પાડતા? 24 કલાક આપણા દિવ્ય અક્ષરધામમાં જાય એવો રોજ અને રોજ માહોલ મળે છે. મહારાજની અને વાલા ગુરુજીની આપણા ઉપર અનહદ કરુણા વરસી રહી છે કે આપણે સૌ કોઈ ઘરે બેઠા આ લાભ પામીએ છીએ. આજે આપણે દયાનંદ સ્વામી વિરચિત શ્રી હરિચરિત્ર ચિંતામણી ગ્રંથમાં ભાગ 119માં પ્રવેશ કરી રહ્યા છીએ. પ્રસાદાનંદ સ્વામી, લોયામાં શાકોત્સવમાં કેવું કેવું બનતું હતું અને એ કેવી રીતે પ્રારંભ થયો એની એક છણાવટ કરે છે. આ પ્રસંગમાંથી આપણને એ શીખવા મળે છે કે આ સત્સંગમાં પણ હરિભક્તો અનેક લેવલના હોય છે. તિલક ચાંદલો કરતા હોય, કંઠી પહેરતા હોય, સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય એટલે બધા એક જ સરખા હોય એવું ક્યારેય હોતું નથી. જો અને સ્કૂલમાં, હાઈસ્કૂલમાં, સ્ટાન્ડર્ડમાં બધા સેમ ધોરણમાં હોય પણ બધા સેમ કેટેગરીના હોય, શું બધા સેમ લેવલે રિઝલ્ટ લાવતા હોય? સ્વામિનારાયણ ભગવાનના જેટલા કાંઈ ગ્રહસ્થ આશ્રિતો છે એમાંથી અમુક દાદા ખાચર જેવા સર્વસ્વનું સમર્પણ કરે, માલિક મહારાજને માને અને પોતે નોકર ચાકર મેનેજર બનીને રહેતા હોય આવા પણ હોય છે. જ્યારે અમુક ભગવાને એને જે કંઈક સારું આપ્યું હોય એ સારું એ મારા પ્રભુ માટે, એમના સંતો માટે, ભક્તો માટે પહેલું આપવું એવી પણ ભાવના રાખતા હોય. જ્યારે અમુક તો એવા હોય કે માન માન શિક્ષાપત્રીની આજ્ઞા પ્રમાણે 10મો 20મો ભાગ આપી શકે હોય, એમાંય કેટલીક વાર મન છેતરીએ અને એ ભગવાનનો ભાગ ભગવાનને આપવો હોય ને તોય એવા વિચારો કરે કે હું ક્યાં આપું, કેવી રીતે આપું, તો આખા સત્સંગને ખબર પડે કે મેં આટલું બધું દાન દીધું છે. ખરેખર એ દાન કહેવાય ભાઈ કે એ તો ભગવાનનો ભાગ કહેવાય? બોલો જોય.
એ તો ભગવાનનો ભાગ આપણે ભગવાનને આપ્યો છે. એની કીર્તિ કમાવી, એમાંથી વાહવાહી મેળવવી, એ તો ખરેખર લુચ્ચાઈ છે. તો આવા અલગ અલગ લેવલના હરિભક્તો હોય છે. એ જમાનામાં લોયા વિસ્તારમાં નજીકમાં એક ખોલડિયાદ નામનું ગામ, એ ગામમાં એક ખેંગારભાઈ કરીને ખૂબ સારા હરિભગત ગામના મુખ્ય આગેવાન રહેતા હતા. એ જે ખેંગાર પટેલ, એમને ત્યાં ભગવાનની દયાથી બહુ સારું દુજાણું, સારું ઘી થતું હશે. એક દિવસ ઘીનું ગાડું ભરીને લોહી આવ્યા. શેનું ગાડું? તમે કહેશો ગાડામાં ઘી? અરે ભાઈ, ઘી વાસણમાં હોય, પણ વાસણો તો ગાડામાં મૂકવા પડે ને. એ ઘીના જે વાસણો ભર્યા હોય, મોટા મોટા માટલાઓ, દોણાઓ, જે કંઈક, એ આખું ગાડું ભરાઈ જાય એટલું ઘી લઈને લોહી આવ્યા. સંતોએ મહારાજને વાત કરી કે મહારાજ, ખેંગાર પટેલ આપ માટે, સંતો ભક્તો માટે આવો ભાવ લઈને આવ્યા છે. મહારાજ બહુ જ રાજી થયા. એ જ વખતે ગામ અલાવથી રીંગણાના ચોકિયા ગાડા ભરી ભરી એને લઈ આવ્યા. ચોકિયા એટલે બે બળદથી નહીં, ચાર ચાર બળદથી જે ગાડા ખેંચવા પડે એવા ગાડા. અને એમાં હું ભરીને લઈ આવ્યા રીંગણા એકદમ તાજા. હો, મહારાજ કે લ્યો જોવો તો ખરા, ઘી આવ્યું અને રીંગણા આવ્યા. ઘી અને રીંગણા બે આટલું બધું જથ્થાબંધ આવ્યું હોય, સંતો આજ તો અમારે શાક બનાવવું છે. તો કે છે, વાહ મારા પ્રભુજી વાહ. નિષ્કુળાનંદ સ્વામી, એ થાય એવા મોટામાં મોટા રંગાડા ક્યાંકથી લાવી દો, વ્યવસ્થા કરો. રંગાડા એટલે મોટી મોટી સાઈઝના વાસણો, જેમાં જૂના જમાનામાં કપડાં રંગવાનો ધંધો કરાતો હોય અને ધોઈ કાઢીને પછી વરામાં એના દાળ શાક રાંધવા માટે વાપરવામાં આવતા હોય. મહારાજ કે અહીંયા ઓતરાદી કોર ચૂલો કરો મોટી મોટી. ભાઈ ચૂલો બની ગઈ, રંગાડા આવી ગયા. મહારાજ કે એ ઓલા રીંગણા છે ને ધોઈ કાઢીને બરાબર જોઈ નાખો, હડેલું બડેલું ન હોય એવું. પછી એક રીંગણાને પાછળથી ચાર ચીર કરવાની, હોહરું ચપ્પુ નહીં કાઢવાનું, પણ આમ અડધું પોણું રીંગણા હુજી આવી જાય એમ ચીરો કરવાની. આવું બધું કરી નાખો. મહારાજના ઓર્ડર મુજબ સૌ સંતો ભક્તો સેવામાં લાગી પડ્યા. અને પછી વાલા મહારાજે ઘીનો વઘાર મુકાયો, રીંગણાનું શાક પણ વઘાર છે એનો, ઘીનો. હો, એ વાલા મહારાજ જાતે ઘી ગરમ થાય એટલે રીંગણાઓ વઘારતા જાય અને રંગાડામાં નાખતા જાય. એમ કરતા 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 બરાબર જ્યારે રીંગણા ચડવા આવે, ઘણા બધા મોટા ભાગના ચડી જાય, ત્યારે લાકડાનો એક હરવો હોય, હલાવવા માટેનો મોટા ડોયા જેવું હોય, કડછી જેવું મોટું સાઈઝનું સાધન હોય, મહારાજ એનાથી હલાવે અને પછી કહે એ લાવો હવે મસાલો, મીઠું, મરચું, હળદર, જીરું, ધાણા વગેરે બધું જે મસાલો અંદર નખાતો હોય મહારાજ અંદર નાખતા જાય. અને પછી પેલા ખેંગાર ભગત ઘી લાવેલા ને ઝાઝું બધું, એ વઘાર સિવાયનું બાજુમાં તૈયાર જ રખાવ્યું હતું. હા, મહારાજે મોટા મોટા તપેલા ભરી ભરી, મહારાજ કે નાખો. થોડા અમુક હોય એ તો બી ક્યાંક, એ મહારાજ આ બધું કે હા, એ ભાઈ મહારાજે અંદર ઘી નખાયું ને વળી પાછું મહારાજે હલાવ્યું. હો, બરોબર ચડી રહેવા રીંગણા આવ્યા. મહારાજે ફરી પાછી તપાસ કરી અને છાશું કરવાની મોટી મોટી સાઈઝની ગોળીઓ હોય ને મહારાજે બધી મંગાવી, અને પછી મોટી સાઈઝના જે ડોયા હોય એનાથી આ શાક કાઢી કાઢી અને ગોળીઓમાં મહારાજે ભરી દીધું. આવી રીતે મહારાજ શાક કરતા, પછી પોતે થાળમાં જમતા, પછી સંતોને વાલા મહારાજ પીરસતા. અને આવું એક દી નહીં, એ આવું તો વારંવાર અવાર નવાર લોયામાં બનતું. પ્રસાદાનંદ સ્વામીએ એક માપ આપ્યું છે કે મેં જોયેલું છે, જાણેલું છે, સ્વામિનારાયણ ભગવાન શાક કરતા એનું હું તમને માપ આપું છું, 9-10 મણ ઘી વપરાતું. બોલી જાઓ તો એકવાર. આપણે તો 9-10 કિલો ન કલ્પી શકીએ, કલ્પી શકીએ 9-10 મણ ઘી કેટલા કિલો થાય દર્શિલભાઈ?
200 કિલો ઘી શાકમાં વપરાય એવો એવું શાક પણ પ્રસાદાનંદ સ્વામી કે બનેલું છે. એ પ્રમાણે અંદર મહારાજ મરી મસાલાઓ નાખતા. હે સ્વામી, રીંગણાનું તો માપ કયો? સ્વામી કહે છે, મેં મેક્સિમમ જોયું છે 80-90 મણ રીંગણા. આયુજીનું શાક કરેલું ત્યારે આપણને એમ થાય ને, એટલું બધું ખાય કોણ? હે, અરે 80-90 મણ શાક થાય, બાપ રે બાપ. પણ હવે આ સંતો એ વખતના જોયેલા જાણેલા છે. ગપ્પા થોડા મારા છે ભાઈ. એ સ્વામિનારાયણ ભગવાન જ્યારે પોતાના વરદ હસ્તે રાજીપાથી શાક બનાવતા, એ શાક કેવું બનતું અને એના માટે મહારાજ કેવી રીતે કરતા, અદ્ભુતાનંદ સ્વામી કે મને પૂછો. અદ્ભુતાનંદ સ્વામી કે એ લોયા અરતે ફરતે જેટલા કાંઈ ગામડાઓ છે ત્યાં જ્યાં જ્યાં રીંગણા થતા હોય એ રીંગણાઓ હરિભક્તો ગોતી ગોતીને ગાઢે ગાડા લાવતા. મહારાજ પંડે રીંગણાનું શાક દરરોજ કરતા, પોતે હળદર મસાલો વગેરે નાખતા. અરે એકવાર અદ્ભુતાનંદ સ્વામી કે 6 મણ રીંગણા અને 12 મણ ઘી મેં જોયેલું છે. બોલો એવરેજ કેટલી આવી? 6 મણ રીંગણા અને 12 મણ ઘી, તો 5 મણ રીંગણા એ 1 મણ ઘી વપરાય છે. અને સ્વામી કે તમે કોઈ ખૂટવાડવાની ચિંતા કરતા નહીં હો, એ આ જમાનો બદલાઈ ગયો છે, એવું સ્વાદુ શાક થાય. રાધાજી, લક્ષ્મી માં આ બધા પણ એ શાક ચાખીને મોહી જાય એવું શાક થાય હો. એ શાક અને ઘઉંની રોટલી બે આઈટમ હોય. અને વાલા મહારાજ મોટો ડંકો લઈને પીરસવા આવે ને સંતો રોટલી પીરસે. તમામ સંતો અને હરિભક્તોને મારા પ્રભુજીએ બેસાડ્યા હોય હો. સર્વે સંતો હરિભક્તોને મહારાજ જમાડે, આગ્રહ કરીને જમાડે. પણ એકવાર શાક ચાખે એ પછી રોટલીની ના પાડે. કેટલાક હરિભક્તો તો પેલું પતરાવળું હોય ને એ એક વધારે માગી લે અને બાજુમાં મૂકે અને એમ કે એક ડંકો આમાં નાખો. અરે ભાઈ આ શું છે પ્લાન? તો કે છે આ પ્રગટ પુરુષોત્તમ નારાયણનો પ્રસાદ ઘરના સભ્યો અહીં આવી નથી શક્યા ને બાપા. એને તો કોક એમ કે પણ તમે તો હજી અમને રોકાવાના છો ને કે હૂકવી નાખીશ. બોલો લ્યો. અદ્ભુતાનંદ સ્વામી કહે છે, લગભગ 2 મહિના સુધી રોટલી પડી મૂકીને એકલું શાક ખાઈએ ને એવું સ્વાદિષ્ટ શાક સ્વામિનારાયણ ભગવાન બનાવતા. જ્યારે વાલા મહારાજ પોતે એમના સંતો ભક્તોને રાજી કરવા આવો લાભ આપતા હતા, ત્યારે એક દિવસ મુક્તાનંદ સ્વામીને વિચાર આવ્યો કે અરે ભગવાન તો આપણા માલિક છે, આપણા બાપ છે, કરોડો બ્રહ્માંડના કિંગ છે, આપણે બધાએ એમની સેવા કરવી જોઈએ, એ તો આપણું કર્તવ્ય છે, ધર્મ છે. પણ આજ તો મહારાજ રાંધી રાંધીને આપણને ખવડાવે છે, એટલે આપણને કંઈક કૃતજ્ઞતા તો હોવી જોઈએ ને, એ આપણે આભાર તો અભિવ્યક્ત કરવો જોઈએ કે હે મહારાજ, આ તો ઊંધી ગંગા હાલતી હોય એમ બાપ તમે અમને તમારામાં પ્રેમ કરાવો, આટલી બધી સેવા કરો છો. એટલે બ્રહ્માનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામી કહે છે, હે બ્રહ્માનંદ સ્વામી, આ શાકના કંઈક વખાણ તો કરો. મહારાજને કંઈક આની ધન્યતા તો વર્ણવો. ત્યારે બ્રહ્માનંદ સ્વામી કહે, સ્વામી મારે તો ઘણું કહેવું છે, પણ જેને મારે આ સંભળાવવું છે એ આમ છેટતા છે. મહારાજ જ્યાં હતા ને ત્યાંથી કહે, એ તમારે જે કહેવું હોય કહો, હું બધું સાંભળું છું. હા, અને પછી બ્રહ્માનંદ સ્વામી શાકના વખાણ કરવા માંડ્યા. હો, બધા સાંભળે એમ કે ધન મહારાજ, આપનો કરોડ કરોડ વાર આભાર. આવું શાક તો દેવો ઈશ્વરો મુક્તોને પણ ન આવડે એવું સ્વાદિષ્ટ શાક આપે બનાવ્યું છે. એ મુક્તાનંદ સ્વામી જુઓ ને, એ આ શાકના સ્વાદથી તો ધામ ધામના મુક્તો પણ અહીં આવી અને બેસી જાય છે અને હોય એટલું બધું ખૂટવાડી જાય છે. આવું બ્રહ્માનંદ સ્વામી બોલ્યા. છેવટે કહે છે, મહારાજ ખરેખર આવડી મોટી જિંદગી વહી ગઈ, આવું શાક અમે અમારી જિંદગીમાં ક્યારેય જેમાં નહોતા,
ત્યારે એક કહે છે, અને હવે કે મહારાજ જો તમે ન હો, તમે ન બનાવો, તો આવું શાક અમે હવે ફરી જિંદગીમાં ક્યારેય જમીશું પણ નહીં. પ્રેમાનંદ સ્વામી ધીરે રહીને આવીને કહે છે, મુક્તાનંદ સ્વામી, ગુરુ મહારાજ આપની આજ્ઞા હોય તો હું જરાક આનું કીર્તન સંભળાવું. અરે ખરા ટાણે તમે આ લઈ આવ્યા, સંભળાવો ને. હવે પ્રેમાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાન જે આ દયા કરીને એમના સંતો માટે ભક્તો માટે શાક બનાવીને જમાડતા, એ લીલાના કેવા ગુણગાન ગાયા. વખાણો શાકોત્સવ લીલા કરી, વળી વખાણો શાકોત્સવ લીલા કરી, હે નાયણે નિરખ્યા કરતા સુંદર શાક જો, મણ એકાક્ષર તો વઘારમાં, દશમણ એકાક્ષર તો વઘારમાં. જો શું સમજે, દ્વાદશ એટલે તો બાર, બાર મણ એક અક્ષર જ જેમાં છે એ ચીજ તો વઘારમાં વપરાય. બોલો કઈ? ઘી. ગુજરાતીમાં ઘી લખો તો કેટલા અક્ષર થાય? એક જ, એક હજાર. દ્વાદશ મણ એકાક્ષર તો વઘારમાં, દ્વાદશ મણ એકાક્ષર તો વઘારમાં, એ જોવા આવ્યા શિવ બ્રહ્મા તજી નાખજો, એ જોવા આવ્યા શિવ બ્રહ્મા તજી નાખજો. હે મોટા મોટા લોક લોકાંતર થી આવી ગયા. ચીરીઓ ચાર સુધારી ને વંતા કરી, ચીરીઓ ચાર સુધારી ને વંતા કરી, મેલે મોટા ભાંડ મહી ભગવાન જો, મેલે મોટા ભાંડ મહી ભગવાન. મોટા મોટા વાસણો ચૂલે ચડાવ્યા હોય ને, એ ચાર ચાર ચીરીઓ કરેલા રીંગણા ખુદ પ્રભુ એમાં મૂકતા જાય. લવણ મસાલો હળદી ને મરચા રે, લવણ મસાલો હળદી મરચા ને માવજી, નિજ હાથે લઈ નાખે કૃપા નિધાન, મીઠું મરચું હળદર વગેરે પોતાના હાથે મસાલા કરે, પણ એ હળદર વાળા હાથ થઈ આવે ને પછી એક લીલા એવી કરે કે આખો દી હવને હાંભરા કરે. હળદી વાળા હાથ લુએ નીજ ધોતીએ, હળદી વાળા હાથ લુએ નીજ ધોતીએ, શોભે સુંદર પીળે પટ પરિભ્રમ જો, શોભે સુંદર પીળે પટ પરિભ્રમ જો. બુવા વાળા કાનદાસ પટેલ પહેલા વહેલા લોહી આવેલા. પહેલી વાર એને પ્રગટ પ્રભુ ભગવાન સ્વામિનારાયણ ના દર્શન કર્યા, બરોબર તે દિવસે મહારાજ આ લીલા. હા ને એને હાંડવું ફૂટ્યું. અરે ભલા માણા આવું હોય, એમને મનુષ્ય ભાવ આવી ગયો.
ભગવાન પણાનો નિશ્ચય ડગી ગયો અને પછી રવાના થયા. ક્યાં છેઠ આમોદ પાસે ભરૂચ નજીક મારું ગામ બહુ આવ્યું, ત્યાંથી છેઠ અહીં ધોકો ખાધો. મહારાજ કે એક વાર પાછો બોલાવો અને એક વાર બુવાના કાનદાસ પટેલને પાછું વાળીને જ્યારે જોવડાવ્યું અને પછી એને જે મારા ભગવાને નિશ્ચય કરાવ્યો એ છે કે ખરેખર તમે જેને માણા માનો છો એ માણસના રૂપમાં સાક્ષાત સર્વોપરિ નારાયણ છે. અક્ષર પર પુરુષોત્તમ જીએ નર વપુ ધર્યું, અક્ષર પર પુરુષોત્તમ જીએ નર વપુ ધર્યું, જાણે મોટા મુનિએ કાંતિક મર્મ જો, જાણે મોટા મુનિએ કાંતિક મર્મ જો, જાણે મોટા મુનિએ કાંતિક મર્મ જો, જાણે મોટા મુનિએ કાંતિક મર્મ જો. તણા સ્વાદને વર્ણવો એ શાક તણા સ્વાદને, શું વર્ણવો એ શાક તણા સ્વાદને, શું વર્ણવો એ શાક તણા સ્વાદને, રામા રાધિકા ડોલાવે તેના શીશ જો, બ્રહ્મા સુરને તો સ્વપ્ને નવ મળે, બ્રહ્મા સુરને તો સ્વપ્ને નવ મળે, હે ભવ બ્રહ્મા સુરને તો સ્વપ્ને નવ મળે, બ્રહ્મા સુરને તો સ્વપ્ને નવ મળે, હે પ્રેમાનંદને પીરસે નિત્ય જગદીશ જો, બીજા કોઈ લોક લોકાંતરના અધિપતિઓને ભાગમાં આવે ન આવે આ પ્રેમાનંદ ભાગશાળી છે, રોજ પ્રગટ પુરુષોત્તમ મને પીરસે, પ્રેમાનંદ ને પીરસે નિત્ય જગદીશ જો, પ્રેમાનંદ ને પીરસે નિત્ય જગદીશ, વળી વખાણું ચાકો સવલી ના કરી, વળી વખાણું ચાકો સવલી ના કરી, નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો, નયણે નિરખ્યા કરતા સુંદર શાક, સુંદર શાક જો, જ્યારે પ્રેમાનંદ સ્વામીએ આવું એક ભજન લલકારી દીધું બધા જ સંતો ભક્તોને આનંદ આનંદ થઈ ગયો. દયાનંદ સ્વામી એવું લખે છે કે આમ દર રોજ મારા શાકનો ઉત્સવ કરતા પ્રીતમજી પોતે અત્યંત પ્રેમથી પોતાના પ્યારા પરમહંસો ભક્તો માટે શાક બનાવતા પીરસતા અને મારો વાલો અવિનાશી અત્યંત આનંદ આપતા એમ અમારા લગભગ 1.5 મહિનાના ગાળામાં આવી લીલા કરી. કેટલા દી? 1.5 મહિના ચાલ્યું, થોડાક દિવસ નહીં, 1.5 મહિના સુધી જ્યારે આ લીલા આમ નામ ચાલતી રહી બધા જ સંતો અને હરિભક્તો ધન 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 થઈ ગયા. અને એક દિવસ મહારાજ સવારે જાગી નિત્યવિધિમાંથી પરવારી વસ્ત્રો ધારણ કરી ચાંખડીએ ચડીને મંચ ઉપર બેઠા હતા, વાલા સંતો ધૂન ભજન કરતા હતા અને અચાનક એક સમાચાર આવ્યા. મહારાજ, એ મહારાજ કે જી બોલો. મહારાજ, આપના ભાઈ ઈચ્છારામજી આવી રહ્યા છે એવા સમાચાર આવ્યા છે. મહારાજ કે કોણ ઈચ્છારામ? અરે મહારાજ કીધું કરો, આપના નાના ભાઈ. મહારાજ કે કોઈ નહીં, બધું ખોટું ગપ્પા. મારા પ્રભુજી
ખાસ કરીને અમને સૌને સાધુ સંતોને શીખવાડવા માટે એક ત્યાગનો ધર્મ બતાવવા લાગ્યા અને મનુષ્ય લીલા કરવા લાગ્યા. કોઈ કે મહારાજ અમે હામે જઈ કે ના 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 હામે હું જવાનું. હવે મહારાજ જ્યારે ઘરેથી નીકળ્યા ત્યારે ઈચ્છારામભાઈની ઉંમર ફક્ત 6 વર્ષની હતી. કેટલી? 6 વર્ષની ઉંમરે ઘનશ્યામ મહારાજ ઈચ્છારામભાઈને મૂકી અને 11 વર્ષે અયોધ્યાથી નીકળી ગયા હતા. આજે ઈચ્છારામભાઈ પહેલી વાર પ્રગટ પુરુષોત્તમ નારાયણને મળી રહ્યા છે. મહારાજ કે ના કોઈ હામે નહીં જતા, ભજન કરો. તો બ્રહ્મચારી કે મહારાજ થાળ તૈયાર છે તો આપ જમવા પધારો. મહારાજ કે હાલો. તો મહારાજ તો જમવા બેસી ગયા. જમીને બરોબર ચળું કરી લીધો, મુખવાસ લીધો, સંતોની પંક્તિ થઈ. રણછોડભાઈ સુરાણી કરીને લોયાના એક બહુ સારા હરિભગત હતા, એની ઓસરી ઉપર મહારાજ બિરાજ્યા. સંતો બધા જમી રહ્યા હતા કે જમવામાં બરોબર આખર ભાગ ચાલતો હતો ને એ જ વખતે ઈચ્છારામભાઈ ત્યાં પૂગ્યા. મહારાજે હામું ન જોયું, કંઈ બોલાવ્યા નહીં, આગતા સ્વાગતા કશું જ નહીં. પરંતુ બધા જ સંતો એમની સામે જોયા પછી એક અવાજે એવું બોલી ઉઠ્યા કે મહારાજનું મુખારવિંદ અને ઈચ્છારામભાઈનું મુખારવિંદ જોતા એમ લાગે છે આ રિયલ મહારાજના જ ભાઈ છે. બધા જ સંતો આકૃતિ જોઈને આવી રીતે અનુમાન કરવા લાગ્યા. ઈચ્છારામભાઈએ પ્રણામ કર્યા, ભાવ વિભોર થઈ ગયા. આંખમાંથી શ્રાવણ ભાદરવાના હરોળા વર્ષે માહુડા હાલ્યા ગયા. ચરણ પખાળી મૂકે એટલું બધું રડી પડ્યા. બહુ જ જ્યારે દિલગીર થઈ ગયા ત્યારે મહારાજે હિન્દુસ્તાની ભાષામાં હવે એમની સાથે વાત શરૂ કરી. વાત શરૂ કરી ત્યારે શું વાત કરી? ભગવાન સ્વામિનારાયણ ચોકસાઈ કર્યા વિના કોઈ વાતમાં કૂદી પડતા નહીં એનો આ મહારાજ આપણને સૌને રોલ કરીને શીખવાડે છે. મહારાજ કહે છે કઈ જ્ઞાતિ તમારી? શું પૂછે છે? કઈ જ્ઞાતિ? રિયલ હકીકત છે કોણ? પોતે તો પુરુષોત્તમ નારાયણ છે ને જેને પૂછે છે એ આ લોકની દ્રષ્ટિ એમના હગાભાઈ છે. મહારાજ કહે છે કઈ જ્ઞાતિ તમારી? ક્યાંથી આવી રહ્યા છો? તમારું આખે આખું વૃત્તાંત પરિચય પૂરો પાડો. મેં તો તમને વર્ષોથી ક્યાંય જોયા જ નથી. અને પછી તો ઈચ્છારામભાઈ છે બાપ, એને સંતો મળ્યા હતા. માયાજીતાનંદ સ્વામી કરીને એક સ્વામિનારાયણ ભગવાનના સંત હતા, એ થોડા સાધુને લઈને ત્યાં ગયા હતા. એમણે જ અમને ખોળી કાઢ્યો. અને માયાજીતાનંદ સ્વામી મહિનાઓથી એમની હારે નારે છે. આજ દિવસ સુધી એણે પ્રગટ પુરુષોત્તમ નારાયણની જે વાતો કરી છે એનાથી ઈચ્છારામભાઈને તો મહારાજનો પાક્કો નિશ્ચય થઈ ગયો છે. અને હવે ઈચ્છારામભાઈ જે બોલ્યા ને એ દયાનંદ સ્વામીએ લખ્યું છે ભાઈ. ભાઈ બોલ્યા ભૂલાવો જાણી, ભાઈ બોલ્યા ભૂલાવો જાણી, નથી વાત તમારી અજાણી, નથી વાત તમારી અજાણી. હે પ્રભુ, તમે મનુષ્ય લીલા કરીને મને ભૂલાવી રહ્યા છો, મને ભ્રમમાં નાખી રહ્યા છો, અર્થાત મારી પરીક્ષા કરી રહ્યા છો. બાકી તમારાથી કાંઈ અજાણ્યું નથી. જેટલું જેટલું મહારાજને જાણવું તો ઈચ્છારામભાઈ બધું અપ ટુ ડેટ કહી છે. મહારાજ એમ કે આને ઓળખો કે કેમ નહીં? મહારાજ હું થાય તમારે કે મારા આ થાય? એમની અત્યારે ઉંમર કેટલી? એમનો સ્વભાવ કે આવો પુરાવો આપે છે બધા મનુષ્યભાવમાં મહારાજને. જ્યારે મહારાજને જેટલી ચોકસાઈ કરવી હતી બધી જ કરી. આપણને બધાને શીખવાડ્યું કે કોઈ અજાણ્યો માણસ આવે અને એ ગમે એવા સંબંધ બતાવે, ગમે એવા જૂના નવા ઓળખાણ આપે, તો પાકું કર્યા વિના કોઈ દી માની લેવું જોઈએ નહીં. જ્યારે
બધું થઈ ગયું ત્યારે મહારાજે છેવટે ઊંચે સાદે કરીને ડિક્લેરેશન આપ્યું. મહારાજ કે સાંભળો, એ આ અમારો નાનો ભાઈ હાચો આવું કીધું. હા, ત્યાં પછી મહારાજ ઊભા થયા. ત્યારે મળ્યા મોહન સુખકારી, ત્યારે મળ્યા મોહન સુખકારી, એ હે તપોતામાં કરાવ્યું ધારી, તપોતામાં કરાવ્યું ધારી, હે તપોતામાં કરાવ્યું ધારી, તપોતામાં કરાવ્યું ધારી. આમ મહારાજે પહેલા જ પ્રસંગમાં એવી લીલા કરી, પછી એવી રીતે બાથમાં લઈને ભેટ્યા ઈચ્છારામ ભાઈને, પ્રગાઢ પ્રેમ પ્રગટ પુરુષોત્તમ નારાયણમાં થઈ ગયો. આ ભગવાનની દયા કહેવાય બાપા. પછી એક હિન્દુસ્તાની ભાષા જાણે એવા સંત હતા, એને મહારાજે ઈચ્છારામભાઈની બધી વ્યવસ્થાઓ ગોઠવવામાં નિમિત્ત થયા. કારણ કે ઈચ્છારામભાઈને તો ગુજરાતી આવડે નહીં, એ તો પહેલી વાર અહીંયા આવ્યા જિંદગીમાં, એટલે એમને શું જોઈએ, જાતે બ્રાહ્મણ છે, જાતે રાંધીને ખાતા હોય એટલે બધી વ્યવસ્થાઓ પૂરી પાડવી પડે ને. એ સંત ઈચ્છારામભાઈની સેવામાં નિમાયા. સ્વામીને ઘેર એમનો ઉતારો કરાયો. લોયામાં એક લીલાધરભાઈ કરીને સ્વામી હતા, અન્ય કોઈ હશે ખબર નહીં. એમના ઘરે ઉતારો થયો. પાર્ષદો દ્વારા સાકરના સીધા અપાવ્યા. મહારાજ પણ પોતાને ઉતારે પધાર્યા અને પહોંચી ગયા. જાગીને જળપાન કરી મંચ ઉપર આવીને બેઠા, ત્યાં ઈચ્છારામભાઈ રસોઈ બનાવી જમી અને ફ્રી થયેલા. એને કોકે કીધું, ઈચ્છારામજી મહારાજ પધારે હે સભામાં. હા, અને દોડા દોડ આવ્યા. હો, અત્યારે ઈચ્છારામભાઈ બીજી વાર મળ્યા ત્યારે મહારાજ એવું પૂછ્યું, ઈચ્છારામજી જોખન ભૈયા કહાં? કોણ જોખન ભૈયા બતાઈએ, વો કોણ હૈ? રામ બરદાભાઈ કા એક દૂસરા નામ હૈ. રામ બરદાભાઈ તો ઓન પેપર સર્ટિફિકેટમાં લખવાનું નામ, પણ ઘરમાં ઘરમાં બધા વાતો કરે તો હું કે જોખન ભૈયા. જોખન ભૈયા કહાં હૈ? ત્યારે ઈચ્છારામભાઈ કે બડે ભૈયા આ રહે, શાયદ દો દિન મેં યહાં પહોંચેંગે, પીછે રહ ગયે. જ્યારે ઈચ્છારામભાઈ આવું કીધું, મહારાજ કે કાંઈ વાંધો નહીં, હાલો બે દિવસ પછી. બરોબર ત્રીજો દિવસ થયો અને સમાચાર આવ્યા કે રામ પ્રતાપભાઈ ગામના સીમાડામાં આવી ગયા છે. મહારાજ કે મોટા ભાઈ છે, મોટાભાઈની મર્યાદા રાખવી પડે. સંતો આ વખતે સામે જવાની છૂટ કે મહારાજ અમે નીકળીએ કે ના મારે પણ આવવું છે. મહારાજ સર્વે સંતો ભક્તોને લઈને સામે ગયા. જ્યારે મહારાજ પોતે સામે જવા નક્કી કર્યું, ઈચ્છારામભાઈએ કોઈ સંતોની મરજી લઈ લીધી કે સ્વામી હું અગાઉ જાઓ, જવું પડશે મોટા ભાઈ છે. તે ઈચ્છારામભાઈ સામે ગયા, એકદમ ઝડપથી ચાલી અને જ્યાં મોટાભાઈ હાલ્યા આવતા હતા રામબરદાભાઈને ભેગા થયા અને ત્યાં જઈને કહે છે, બડે ભૈયા, બડે ભૈયા, ઘનશ્યામ ભૈયા આ રહે હે, વે તો સાક્ષાત ભગવાન. પરિચય આપ્યો, વે તો સાક્ષાત ભગવાન હે, મેરી બિનતી હે, ઉનકો પૈર છૂને મત દેના. એક મર્યાદા હોય છે, મોટા ભાઈ આવે ત્યારે નાના ભાઈ હોય તે પગે લાગે, પગે લાગે ને, અને બહુ સારી મર્યાદા હોય તો પગે અડીને પગે લાગે. તો ઈચ્છારામભાઈને ખબર કે આપણી મર્યાદા છે તો મહારાજ એવું કરશે તો, એટલે ઈચ્છારામભાઈ રામબરદાભાઈને શું કહી દીધું, મારી વિનંતી છે તમે ઘનશ્યામ મહારાજને પગે અડવા દેશો કેમ, જે એ તો સાક્ષાત પરમાત્મા છે. રામ બરદાભાઈ કે ઠીક હૈ, મેં પાવ મેં નહીં પડને દુંગા, કહી તો દીધું. ત્યાં આમથી મહારાજ આવ્યા ને આ બાજુ. રામ બરદાભાઈ ઉતાવળા થઈને બે ભાઈઓ રસ્તામાં ભેગા થયા, મહારાજ બસમાં લઈને ભેટી પડ્યા. હજી તો રામ બરદાભાઈ બીજું ત્રીજું કાંઈ વિચારે એ પહેલા મહારાજ પગમાં પડી ગયા. અને ઈચ્છારામભાઈને ભવા ચડી ગયા. હો, અરે બડે ભૈયા, એ આપને ક્યાં ક્યાં, મેં બોલા તો થા. રામ બરદાભાઈ કે ઈચ્છારામ મેં ક્યાં કરું, ઘનશ્યામજીને તો અચાનક મેરે પાવ છુઈ લીએ.
આમ ભાઈ પહેલું વહેલું બન્યું. હો મહારાજ કે હવે જે થયું તે હાલો મોટા ભાઈની મર્યાદા છે, આપણી સંસ્કૃતિ છે, પગે લાગવું જોઈએ. બોલો આ કોના માટે બધું મહારાજ કરે છે? આપણા માટે કરે છે, બધું આપણને શીખવાડે છે. પછી મહારાજ ભાઈને લઈને ગામમાં આવ્યા. એ ત્રણેય ભાઈઓ આજ વાતું એ વળી ગયા હો, જૂન્યું જૂન્યું વાતું. કેવી એ ભાઈ, ત્રણ ભાઈઓ બેઠા બેઠા વાતો કરતા હતા ને સંતોને તો કલાકો ની કલાકો ક્યાં વહી જાય એની ખબર જ ન રહી, દર્શનની જ મજા આવે હો. વાહ ભાઈ વાહ. એ ભાઈ ઘણી બધી જૂન્યું વાતો કરી. ત્યારે મોટા ભાઈ કહે છે, ઘનશ્યામ હમ આપકો ઇધર ઉધર જહા તહા બહુત ખોજતે રહે, લેકિન આપ કહી ભી મિલે નહીં, હમ ક્યા કરે. મહારાજ કે જે થયું તે મોટાભાઈ હવે એ બધું ભૂલી જાઓ. કે ભૂલી ક્યાંથી જાય, સત્યાવી વરો અમારા કેમ ગયા એ અમે જાણીએ જ. કે છે કેટલા 27 વર્ષ સારું કર્યું, આ તો માયા જીતાનંદ સ્વામી આવ્યા તમારા અમને ખબર મળ્યા તે આજ ભેગા થયા, નહીં તો આ ભાવમાં હું થા તમારું. પછી મહારાજ કે હું નીકળ્યા છું એ તો કહો. લ્યો હવે પાછું આવું પૂછું, તે હું નીકળ્યા છું આ બાજુ શું આવ્યા છો એ તો કહો. ત્યારે મોટાભાઈ રામભરદાભાઈ કે હું નિચ્છારામ બે દ્વારિકા જવાનું મીસ લઈને આવ્યા છીએ. અમારા કુલ કુટુંબીઓને હું કીધું છે અમે દ્વારિકાની જાત્રા કરતા આવી, ગુજરાતમાં દ્વારિકા છે ને એનું નિમિત્ત લઈને આ બાજુ આવ્યા છીએ. સંતોને અમે કીધું કે હાલો અમારે દ્વારિકાની જાત્રા થશે એમ કરીને અમે નીકળ્યા છીએ. પછી રામભરદાભાઈ કે સંતો તમને મારે ભેટવાનું રહી ગયું, હાલો હાલો સાધુને તો ભેટવું પડે. ત્યારે સંતો કે તમે બહુ થાક્યા પાક્યા આવ્યા છો, આપણે પછી ભેટીશું, અત્યારે એક વખત જમી લ્યો, થોડો આરામ કરી લ્યો. જોયું ને સંતોનો વિવેક, તમે પહેલાં થાક ઉતારો. ત્યારે ભાઈ કે એ આ ઘનશ્યામ ભૈયા મળ્યા એટલે બધો થાકોડો ઉતરી ગયો, આપ જેવા સંતો મળ્યા. પછી તો ભાઈ પરાયણે બધા સંતોને મળ્યા અને ઉતારી ગયા, ખાધું પીધું ને રાજ કર્યું. વાલા ભક્તો, એક તો આ લીલા અને દરેક પ્રસંગમાં કાંઈક અને કાંઈક વાલા મહારાજ આપણને બોધ આપતા હોય છે. બસ એ લીલામાં મહારાજનું સ્મરણ કર્યા કરીએ, મૂર્તિ હંભાર્યા કરીએ અને જે બોધ આવે એ આપણા જીવનમાં સરખાવ્યા કરીએ કે મહારાજથી આવું પડે છે કે નથી પડતું, આ મહારાજ જે મને શીખવાડે છે મારા જીવનમાં કંઈ ખૂટતો તો નથી ને. બસ આ બે વસ્તુ કથામાંથી શીખ્યા કરીએ તો મૂર્તિ સાંભળ્યા કરે, જીવન સુધર્યા કરે અને એક દિવસ આપણે બધા જ પાકતા પાકતા અક્ષરધામના મુક્ત બની જઈએ. વાલા ભક્તો, આજકાલ અવારનવાર દુનિયામાં અને ભારતમાં પણ જે ફ્રોડ છેતરપિંડીના બનાવો બને છે એનાથી ચેતતા રહેવા, બચવા ડાયા માણસો આપણને સલાહ આપે છે કે આટલા કોન્ટેક નંબર આપણી પાસે હોય અને બરાબર સમય ઉપર જો આપણે એમને જાણ કરી દઈએ, પાકું કરી લઈએ, ચોકસાઈ કરી લઈએ તો ઘણા બધા બચી જઈએ. એક સાયબર ક્રાઇમનો હેલ્પલાઇન નંબર આપણી પાસે હોવો જોઈએ કે આવું કોઈક આપણને ઠગવા આવે તો આ ગુનો નોંધવાની જે ઓફિસ હોય ત્યાં આપણે એક વખત ફોન કરીએ કે ભાઈ આવો મને કોઈ ભાઈ ફોન કરે છે ને આવું પૂછે છે, તો ખરેખર એ સાચું છે કે એ ઠગ છે, તો એ લોકો તાત્કાલિક પગલાં લે અને આપણને આગળ જે કોઈક લૂંટી જવાના હોય, બેંક ખાતા ખાલી કરવાના હોય એનાથી એ બચાવી શકે. એનો નંબર છે 1930 19 30. કોઈ પણ જગ્યાએ અચાનક જો આપણે આ નંબર જરૂર પડે ને લગાવી દઈએ અને ઓલા લોકો આપણને ઠગી જવાના હોય, આને જેટલી વહેલી જાણ કરીએ એટલી આ વહેલા બચાય. આપણી હારે કોઈ ફ્રોડ થઈ ગયું અને ત્યાર પછીના કલાકમાં વધી વધીને 2-3 કલાકમાં જો આપણે આ જણાવી દઈએ તો હજી એમાં આપણા પૈસા લૂંટાવવાની સંભાવના ઘણી બધી ઓછી થઈ જાય છે. જેટલું વહેલા કહીએ એટલું વધારે ફાયદો થાય. ફરીને નંબર બોલો છો, સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930. એવી જ રીતે આપણું જે બેંક ખાતું હોય એનો નંબર આપણી પાસે હોય, જાણમાં હોય તો બહુ સારું, આપણે તાત્કાલિક એમને પૂછી શકાય કે ભાઈ આવું મને કોઈ ભાઈ કહે છે સાચું છે, અથવા તો એ લોકો મારી હારે આવી કંઈક ઠગાઈ કરતા એવું મને લાગે છે કે તમે ચેતતા રહેજો, તો એ લોકો પણ ચેતતા થઈ જાય.
ઇન્સ્યોરન્સ માટેનો પણ આપણે ફોન મોબાઈલ નંબર આપણી પાસે હોય તો બહુ સારું, ખાસ કરીને ટાઉન પોલીસ હોય, આપણા એરિયાનું જે પોલીસ સ્ટેશન હોય એનો જે નંબર હોય એ અલગ અલગ હોહોના એરિયાનો હોય, એ આપણી પાસે આપણા એરિયાના પોલીસ સ્ટેશનનો નંબર હોય તો તરત એમને જાણ કરી શકાય. પોતાના ડૉક્ટરનો નંબર હોય તો પણ ફાયદો થાય. સ્કૂલ અને ટ્યુશન ક્લાસના જે સાહેબો હોય એનો જે એક કોમન નંબર હોય આપણને આપવામાં આવતો હોય, એવો નંબર આપણી પાસે હોય તો આપણે અચાનક ત્યાં તરત જ પૂછી શકીએ કે ભાઈ મારા છોકરા વિશે મને આવું કોક કહી રહ્યું છે, સાચું છે, ત્યાં છે, શું છે, આ છે, તે છે, આપણે બધી તપાસ થાય અને આપણે બચી જઈએ. ઘણીવાર બહેનો ખાલી ઘરે હોય તો મહિલા હેલ્પલાઇનનો નંબર પણ આપણને કામ લાગે છે. કેટલીક વખત આપણા ઘરે કામ કરનાર વ્યક્તિ, જેને કામવાળા બેન કે ભાઈ કહેવામાં આવતા હોય, આપણા ડ્રાઈવર હોય, એમના નામે પણ આપણી યારે ઠગી થતી હોય, એમનો નંબર આપણી પાસે હોય ને આપણે એમની સાથે વાત કરી લઈએ તો પણ ઘણી રીતે આપણને ફાયદો થાય. તો ડાયા માણસો એવું સૂચવે છે કે આવા આવા નંબરો આપણી પાસે હોવા જોઈએ, સમય ઉપર એનો ઉપયોગ કરવો જોઈએ. તમને બધું યાદ ન રહે તો આપણા વોટ્સએપ ગ્રુપ ઉપર પણ તમને આ માહિતી મળી શકે છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આંખલડીના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. તમે મળ્યા તો સુખ છે જાજુ, મારે હૈયે હૈયાના હાર, અતિ ફાવી ગયો છુવાલા, અતિ ફાવી ગયો છુવાલા, મને મળ્યો તમારો પ્યાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. મને મોટા સંતો આપ્યા, મહાભક્ત તણો નહીં પાર, લીધા જન્મ ગણા મે વાલા, અલીધા જન્મ ગણા મે વાલા, અધવાળી તમે આવાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. કહે જ્ઞાન જીવન હે પ્રાણ, મારા શ્વાસ તણાયા ધાર, તમે હો તો હરિવર હું છું, તમે હો તો હરિવર હું છું, તમે આત્મા છો હરિમારા. તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, મારી ભૂલો ના ભૂલનારા. આ સતસંગ મેં અબ આય મુજે તે, સંત હરિ જન ભાઈઓ તે તે, સબ હે મુખ અનાદિ હી, સ્વભાવ ભૂલ ગઈ તે હી. બ્રહ્મ ભાવે હરિ સ્મરણ કરવું, આત્મામાં હરિ રૂપન ધરવું, પરસ્પર આ યાદ રખાવવું, પળય જ્ઞાન આ ભૂલી ન જાવું, પળય જ્ઞાન આ ભૂલી ન જાવું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.